हेलो स्टूडेंट, गुड मॉर्निंग. जय स्वामीनारायण. टुडे वी विल लर्न अबाउट हिल साइफर टेक्निक. ओके, एटले कि यूनिट थ्री क्रिप्टोग्राफीनी अंदर हिल साइफरनी टेक्निक छे एना विषे आजे आपणे टुडेस लेक्चरमां आपणे स्टडी करवानुं छे. ओके, तो वॉट इज हिल साइफर? ओके, तो सिंपल लैंग्वेज में हूँ तमने कहूँ तो तमारो मीन्स के कोई फ्रेंड आउट ऑफ कंट्री रहे छे, ओके, एंड तमे एनी साथे चैट करो छो मैसेज थ्रू. ओके, तो तमे जे मैसेज एने सेंड करो छो ए जे टाइप करो छो जे भी मैसेज तमे जे टाइप करो छो एने तमे प्लेन टेक्स कहो छो. ओके, तो ए प्लेन टेक्स मैसेज તમે જ્યારે એને ફોરવર્ડ કરો છો તો એની પહોંચતા ત્યાં આગળ મીન્સ કે અમુક ટાઈમ સેકન્ડ યા મિનિટ્સ જેટલો મીન્સ કે ટાઈમ લાગી જતો હોય છે. ઓકે, તો તમે જે મેસેજ ટાઈપ કરેલો છે એ મેસેજ વચ્ચેથી મીન્સ કે કોઈ હેક ના કરે ઇન્ટ્રુડર્સ, એના માટે ક્રિપ્ટોગ્રાફીની અંદર અલગ અલગ પ્રકાર ડિફરન્ટ પ્રકારની મીન્સ કે આપણે ટેકનિકનો યુઝ કરીએ છીએ. એવી જ એક ટેકનિક છે કે સાઇફર ટેક્સ્ટ. ઓકે, કે સપોઝ તમે વોટ્સએપમાં મીન્સ કે ચેટ કરો છો તો એ જે તમે મેસેજ જે ટાઈપ કરો છો એ સિમ્પલ પ્લેન ટેક્સ્ટ છે. ઓકે, હવે એ પ્લેન ટેક્સ્ટ મેસેજની તમારે સાઇફર ટેક્સ્ટ, ઓકે, કે સાઇફર ટેક્સ્ટમાં કન્વર્ટ કરવો હોય તમારે તો તમે કઈ રીતે કરો છો? તો સિમ્પલી પ્લેન ટેક્સ્ટ જે મેસેજ છે એને આપણે શું કરવાનું છે કે ક્રિપ્ટોગ્રાફીમાં સાઇફર ટેક્સ્ટની અંદર કન્વર્ટ કરવાનું છે, એને આપણે હિલ સાઇફર ટેકનિક કહીએ છીએ. ઓકે, તો એની અંદર આપણે સૌથી પહેલાં જોઈએ તો હિલ સાઇફર ટેકનિક છે એ ડેવલપ બાય મેથેમેટિશિયન લિસ્ટર હિલ ઇન 1929ની અંદર હિલ સાઇફરની જે ટેકનિક છે એનો મીન્સ કે ફાઇન્ડ કરી હતી. ઓકે, નેક્સ્ટ ટોપિક આવે છે સિમ્પલ લેંગ્વેજમાં જોઈએ તો વર્ક્સ ઓન મલ્ટીપલ લેટર્સ એટ સેમ ટાઈમ સમ ટાઈમ સોરી નેક્સ્ટ ઇન્વર્સ મેટ્રિક્સ ઇઝ યુઝ ઇન્વર્સ મેટ્રિક્સ ઇઝ યુઝ એટલે કે સિમ્પલ આપણે જે બી મીન્સ કે પ્લેન ટેક્સ્ટને આપણે જે લઈએ છીએ પ્લેન ટેક્સ્ટ એન્ડ કીવર્ડનો જે યુઝ કરીએ છીએ એને સિમ્પલી મીન્સ કે ઇનવર્સ મેટ્રિકની અંદર આપણે એને યુઝ કરી શકીએ છીએ. ઓકે, તો આની અંદર તમારે જે આલ્ફાબેટિકલ એ ટુ ઝેડ છે, ઓકે, ટોટલ આપણી પાસે આલ્ફાબેટ 26 છે. ઓકે, તો આની અંદર આપણે આલ્ફાબેટનો યુઝ કરવાનો આવે છે. આના પછીની જે બી ટેકનિક છે દરેક ટેકનિકમાં આપણે આલ્ફાબેટ 2 જે પ્લેન ટેક્સ્ટ છે એને કઈ રીતે ઇન્ક્રિપ્ટેડ કરવું, ડિક્રિપ્ટેડ કરવું, પ્લેન ટેક્સ્ટનું સાઇફર ટેક્સ્ટમાં, સીઝર સાઇફરમાં આ અલગ અલગ ટેકનિક છે ક્રિપ્ટોગ્રાફીની અંદર એ કઈ રીતે મીન્સ કે કન્વર્ટ કરીએ છીએ. ટોટલી આપણા જે 26 આલ્ફાબેટ છે એના થ્રુ મીન્સ કે આપણે કરીએ છીએ. ઓકે, તો સપોઝ અહીંયા મેં એ 0 લીધેલો છે, બી 1 છે, એન્ડ એ જ રીતે સપોઝ ઝેડ 25 છે. ઓકે, તો આ આપણા આલ્ફાબેટ છે. ઓકે, નેક્સ્ટ આની અંદર જોઈએ આપણે તો એની અંદર સિમ્પલ ફોર્મ્યુલા યુઝ કરવાની છે કે CKP મોડ 26 એટલે કે સી એટલે કે સાઇફર, કે યાની કે કીવર્ડ, પી એટલે કે પ્લેન ટેક્સ, મોડ યાની કે મોડ્યુલો,
26 આપણા જે આલ્ફાબેટ છે એનો યુઝ કરવાનો છે આની અંદર. ઓકે, તો આની અંદર તમારે કોઈ એક કી લેવાની છે કે આલ્ફાબેટિકલ વર્ડ્સ છે એની અંદરથી તમે કોઈ કી લઈ શકો છો એન્ડ એની અંદરથી તમે કોઈ પ્લેન ટેક્સ્ટ યાની કે પ્લેન ટેક્સ્ટ યાની કે કોઈ ભી તમે એનો યુઝ કરી શકો છો. તો અહીંયા હું લઈશ પ્લેન ટેક્સ્ટ, પ્લેન ટેક્સ અહીંયા હું પ્લેન ટેક્સ અહીંયા હું એ સી ટી લઉં છું. ઓકે, એ જ રીતે મારી કીવર્ડ હું લઉં છું, કોઈ બી તમે અહીંયા કીનો યુઝ કરી શકો છો. જી વાય બી એન કી કે યુ આર પી, આલ્ફાબેટિકલ્સની અંદરથી તમે કોઈ બી તમે પ્લેન ટેક્સ એન્ડ કીવર્ડ ચૂઝ કરી શકો છો. સપોઝ આની જગ્યાએ જે કીવર્ડ છે અહીંયા મેં હેલ લીધેલું હોય પ્લેન ટેક્સ એન્ડ કી લીધેલું હોય પે મોર મની, યાની કે કોઈ તમે સેન્ટેન્સમાં બી લઈ શકો છો એન્ડ અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ તમે આલ્ફાબેટનો ચૂઝ કરીને તમે પ્લેન ટેક્સ એન્ડ કી બી લઈ શકો છો. તો અહીંયા હું સપોઝ મારું એસીટી છે, ઓકે, તો એને મેટ્રિક્સ ફોર્મમાં લખવું હોય તો મારે કઈ રીતે લખાય, તો એ સી ટી. ઓકે, એ જ રીતે તમને આલ્ફાબેટિકલ બતાવ્યું, તો એ આગળ શું હતું, તો ઝીરો, સી આગળ ટુ એન્ડ ટી આગળ 19. ઓકે, એટલે કે મેં શું કર્યું, આને મેટ્રિક્સ ફોર્મમાં લીધું, જે પ્લેન ટેક્સ્ટ છે એને મેટ્રિક્સ ફોર્મમાં લખ્યું એન્ડ એની જે કી છે એને લેફ્ટ ટુ રાઇટ એટલે કે રો વાઇઝમાં મેં એની જે કી છે એ લખેલી છે. એટલે કે પ્લેન ટેક્સ એની કી કોલમ વેક્ટરને રિપ્રેઝન્ટ કરે છે. ઓકે, એટલે કે પ્લેન ટેક્સ કોલમને વેક્ટર વાઇઝ રિપ્રેઝન્ટ કરવાનું વર્ક કોણ કરે છે, તો પ્લેન ટેક્સ. ઓકે, નેક્સ્ટ મારી કી છે તો જી વાય બી એન ક્યુ કે યુ આર પી, આ મેં 3x3 મેટ્રિક્સની અંદર લીધેલું છે. સેમ આ 3x3 મેટ્રિક્સની અંદર આને મેં જે મારી કી છે એ લીધેલી છે. અહીંયા હું 3x3નો યુઝ કરું છું તો અહીંયા હું 2x1 મીન્સ કે મારું પ્લેન ટેક્સ્ટ છે એનો યુઝ કરું છું. અહીંયા 2x1નો યુઝ કરું છું તો મારી કી છે હું 2x2માં લઈ શકું છું. ઓકે, અને કે તમે કોઈ બી મેટ્રિક્સ એની અંદર તમે યુઝ કરી શકો છો. તો અહીંયા એ આગળ જે રીતે 0 હતું એ જ રીતે જીની આગળ કે જી આગળ આપણે કયો ડિઝિટ લખેલો છે, તો 6, વાય આગળ 24 એન્ડ બી આગળ 1. ઓકે, 6, 24 એન્ડ 1. એ જ રીતે એન આગળ આવે છે 30, ક્યુ આગળ 60 એન્ડ કે આગળ 10. એ જ રીતે યુ આગળ 20 ડિઝિટ, આર આગળ 17 એન્ડ પી આગળ 15. ઓકે, આ આપણે બંનેને પ્લેન ટેક્સ એન્ડ કીવર્ડ બંનેને આપણે શું કર્યું કે મેટ્રિક્સ ફોર્મમાં લીધું. ઓકે, સો સ્ટુડન્ટ નેક્સ્ટ સ્ટેપ આવે છે આપણું કે આગળ આપણે જોયું એ રીતે કે જી વાય બી છે એ આ ફર્સ્ટ લખવાનું આવશે, પ્લે જે કી છે એનો મેટ્રિક્સ એન્ડ સેકન્ડ છે પ્લેન ટેક્સ એનું જે મેટ્રિક્સ છે એ નેક્સ્ટમાં લખવાનું હશે. ઓકે, તો સિક્સ 24 1 30 60 10 20 17 એન્ડ 15. ઓકે, નેક્સ્ટ કે આપણું જે પ્લેન ટેક્સ હતું એ સી ટી એનું જે મેટ્રિક્સ હતું એ જે 0 2 19. ઓકે, યાની કે મેં આગળ જે કી લીધેલું છે કીનું જે મેટ્રિક્સ છે એ લીધું એન્ડ પ્લેન ટેક્સનું જે મેટ્રિક્સ છે એ અહીંયા લીધું. ઓકે, હવે પછીનું નેક્સ્ટ સ્ટેપ થર્ડ સ્ટેપ એ આવે છે તમારે કે ક્રોસ કે 6
मल्टीप्लिकेशन जीरो, 20 फॉर मल्टीप्लिकेशन 2 एंड 1 मल्टीप्लिकेशन 19। आ दरेक रो में तमारे करवानू छे। 13 0 प्लस 16 2 प्लस 10 19। ओके 20 0 प्लस 17 1 प्लस 15 19। ओके એટલે કે આને મેં ક્રોસમાં મલ્ટીપ્લિકેશન કર્યું, ઓકે 60 24 2 19, એ જ રીતે 30 0 16 2 10 19, એ રીતે દરેક કોલમ વાઇઝ મેં મલ્ટીપ્લિકેશન કીનું જે કી લીધેલો છે એને પ્લેન ટેક્સ્ટનું જે ડિજિટ છે એના જોડે મેં મલ્ટીપ્લિકેશન કર્યું, ઓકે। હવે આન્સર શું આવે છે કે 6 + 6 મલ્ટીપ્લિકેશન 0 યાની કે 0 प्लस 48 प्लस 19 0 प्लस 32 प्लस 119 0 प्लस 34 प्लस 225। आ मारू फिफ्थ ओके स्टेप। એની પછી એડિશન 67 222 390। ઓકે હવે આપણે અહીંયા શું લીધું હતું કે મોડ 26 એની કી સાઇફર ટેક્સ કીવર્ડ એન્ડ પ્લેન ટેક્સ તમને મળી જાય પછી એને શું કરવાનું છે કે મોડ 26 થી મોડ્યુલો કરવાનું છે તે અહીંયા હું શું લખીશ મોડ 26 ઓકે મોડ 26 કરીશ એટલે કે મોડ્યુલો ઓકે તો 16 20 મોડ્યુલો 26 તો મને અહીંયા શું આન્સર મળશે તો 15 એ જ રીતે 220 નું કરીશ તો મને અહીંયા શું આન્સર મળશે તો 14 એ જ રીતે 390 ને 26 26 ઓકે તો 7 ઓકે આ મને ફાઇનલ આન્સર મળ્યો ઓકે હવે આને મારે જે સાઇફર ટેક્સ છે ઓકે જે મેં આગળ જે ટેક્સ લીધેલી હતી મારી જે પ્લેન ટેક્સ લીધેલી હતી એ શું હતું તો મારી જે પ્લેન ટેક્સ હતી એ શું હતું એ સી ટી ઓકે 0 2 એન્ડ 19 એને આગળ કઈ ડિઝિટ આવતા હતા એ આગળ 0 સી આગળ 2 એન્ડ ટી આગળ 19 તો અહીંયા મને શું મળ્યું છે તો 15 તો 15 આગળ કયો નંબર છે તો પી ઓકે તો મને અહીંયા સાઇફર ટેક્સ્ટ શું મળશે તો પી 14 આગળ કયો નંબર છે તો ઓ એન્ડ 7 આગળ કયો નંબર છે તો એચ ઓકે એટલે કે આ રીતે જ્યારે તમે સિમ્પલ ટેક્સ છે એને સાઇફર ટેક્સમાં કન્વર્ટ કરો છો ત્યારે આ રીતે તમે જે બી મેસેજ છે એ ટાઈપ કરીને તમે સેન્ડ કરો છો તો ઇન્ટ્રુડર છે એ તમારો જે પ્રાઇવેટ મેસેજ છે એ હેક કરે તો બી મીન્સ કે એને આઈડિયા આવતો નથી કે ઓરિજિનલ મેસેજ તમે શું મોકલેલો છે ઓકે એ જ રીતે આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ તો આની અંદર 2x2 મેટ્રિક્સનું જોઈએ ઓકે આ જે 3x3 મેટ્રિક્સનું હતું એ રીતે આપણે 2x2 મેટ્રિક્સમાં જોઈએ તો અહીંયા મેં હેલ લીધેલું છે ઓકે તો સી ઇઝ ઇક્વલ ટુ કે પી મોડ 26 ઓકે અહીંયા હું કીવર્ડ તરીકે લઈ લઉં છું કી ડાયરેક્ટ તમે કોઈ બી નંબરની મીન્સ કે કી લઈ શકો છો અહીંયા મેં કી લીધેલી છે ઓકે
અહીંયા હેલ લગી લીધેલું છે ફોર એક્ઝામ્પલ, તો અહીંયા મારું પ્લેન ટેક્સ્ટ શું આવે છે, ટુ ટુની રોમાં હું પેર કરું તો એચ ઈ, તો એચ આગળ કયો નંબર આવે છે તો સેવન એન્ડ ફોર. ઓકે, જે ટુ બાય ટુની મેટ્રિક્સમાં મેં લીધેલું હતું, તમે ટુ બાય ટુ મેટ્રિક્સ લો છો તો અહીંયા ટુ બાય વન મેટ્રિક્સ એટલે કે વન કોલમની અંદર જ તમારે એડ કરવાનું રહેશે. ઓકે, તો હવે અહીંયા હું શું કરીશ, પહેલાં તો કીવર્ડ શું હતું, તો થ્રી ટુ થ્રી ફાઈવ સેવન એન્ડ ફોર. ઓકે, તો અહીંયા હું શું કરીશ, થ્રી મલ્ટિપ્લિકેશન સેવન પ્લસ થ્રી મલ્ટિપ્લિકેશન ફોર, એ જ રીતે ટુ મલ્ટિપ્લિકેશન સેવન પ્લસ ફાઈવ મલ્ટિપ્લિકેશન ફોર, મોડ ટ્વેન્ટી સિક્સ. તો થર્ટી ફોર, સોરી થર્ટી ફોર. હવે અહીંયા મોડ ટ્વેન્ટી સિક્સ, તો મોડ ટ્વેન્ટી સિક્સ યાની કે થર્ટી મોડ ટ્વેન્ટી સિક્સ, તો અહીંયા મને શું આવે છે કે એઇટ એન્ડ થર્ટી ફોર યાની કે એઇટ. ઓકે, તો આ મારો ફાઇનલ આન્સર આવ્યો. તો એઇટ ઉપર આપણે શું લીધેલું છે, તો મને શું મળે છે, એઇટ ઉપર આઈ એન્ડ આઈ, તો મારી સાઇફર ટેક્સ શું આવશે, આઈ એન્ડ આઈ. ઓકે, તો આ રીતે તમે પ્લેન ટેક્સનું સાઇફર ટેક્સમાં કન્વર્ટ કરી શકો છો. તો સો સ્ટુડન્ટ, આજના અસાઇનમેન્ટ ક્વેશ્ચનમાં તમારે હિલ સાઇફરનું મીન્સ કે સાઇફર ટેક્સમાં કન્વર્ટ કરવાનું છે. તો ફોર એક્ઝામ્પલ હું તમને કી મીન્સ કે જે આપું છું એ છે પે મોર મની. ઓકે, આ મારું જે છે એ પ્લેન ટેક્સ છે. ઓકે, આની કી તમે કોઈ બી યુઝ કરીને પે મોર મની છે એ થ્રી બાય થ્રી મેટ્રિક્સની અંદર તમે કઈ રીતે એને બનાવો છો એ આજે આગળ એક્ઝામ્પલ થ્રુ સમજાયું છે, એ રીતે તમારે પે મોર મની અને કે પે અલગ એમ ઓ આર અલગ ઈ એમ ઓ એન્ડ એન ઈ વાય એન ઈ વાય, આ રીતે અલગ અલગ ફોર્મમાં તમારે મેટ્રિક્સ બનાવીને ફૂલ એક્ઝામ્પલ તમારે મીન્સ કે એક્સપ્લેન કરવાનું રહેશે.